હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે હું ખાટું અથાણું બનાવવા જઈ રહી છું. ફ્રેન્ડ્સ, તમને થશે ખાટા અથાણાના તો 100 વિડીયો હશે કદાચ, બટ ફ્રેન્ડ એવું નથી. આ આખું વરસ સચવાય એવું નથી. આ તમારું ઇન્સ્ટન્ટ અથાણું છે અને જે મેં ગેસ ઉપર બનાવ્યું છે. તો તમને થશે કે ગેસ ઉપર, હા ફ્રેન્ડ્સ, આ અથાણું જોઈને તમને લાગે કે આ મેં ગેસ ઉપર બનાવ્યું છે, તો હું તમને આખી મેથડ પણ બતાવીશ. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. પણ એ પહેલાં એક વાત કહું ફ્રેન્ડ્સ, કે જ્યારે આપણે કિચનમાં જઈશું ને તો મારું આ અથાણું તમને ડાર્ક દેખાશે, કારણ કે થોડો લાઇટનો પ્રોબ્લેમ છે. રિયલમાં અથાણું આવું લાગે છે. તો ફ્રેન્ડ્સ, તો રેસીપી બહુ જ ઇઝી છે, ફટાફટ બની જશે અને તમને ગમશે પણ ખરી. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ચલો હવે આપણે કિચનમાં જઈએ. ફ્રેન્ડ્સ, આ અથાણું બનાવવા મેં 750 ગ્રામ જેટલી આ કેરી ધોઈને રાખી છે. હવે એને સમારી તો 500 ગ્રામ જેટલી થઈ ગઈ છે. તાંસળામાં મેં 150 ml જેટલું તેલ લઈ અને એમાં 2 ચમચી જેટલી હિંગ નાખી છે. હિંગ નાખ્યા પછી તમારે એને 15 સેકન્ડ સુધી એને બરાબર હલાવી લેવાની અને પછી આપણી જે આ કટ કરેલી કેરી જે છે એ અંદર તમારે ઉમેરી દેવાની છે અને થોડુંક હલકા હાથે હલાવી દેવાનું છે, એટલે કે બધા જ ચીરિયા પર તેલ કોટ થઈ જવું જોઈએ. બસ એ રીતે એ હલાવી દો ને પછી તમારે એમાં મીઠું ઉમેરવાનું છે. ફ્રેન્ડ્સ, આમાં મીઠું તમારે થોડું આગળ પડતું, એટલે કે મેં 3 ચમચી જેટલું મીઠું નાખ્યું છે. તો એ મીઠું નાખ્યા પછી તમારે એને હલાવીને 2 મિનિટ થવા દેવાનું. હવે તમને થશે કે કેવી રીતે ખબર પડે કે ભાઈ આ અથાણાના ચીરિયા ચડી ગયા છે. તો ફ્રેન્ડ્સ, જે આ છોતરા છે ને એનો કલર આખો ચેન્જ થઈ જશે અને એ ચડતા તમને 3 થી 4 મિનિટથી વધારે નહીં લાગે. હવે જુઓ, આ જે કેટલા ગ્રીન હતા ને હવે એવો કેવો કલર એનો ચેન્જ થઈ ગયો છે. બસ આ કલર થઈ જાય ને એટલે તમારે સમજી જવાનું કે આપણા ચીરિયા હવે થઈ ગયા છે અને અથાણાના મસાલો નાખવાનો ટાઈમ થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તો ચલો હવે આપણે એમાં અથાણાનો મસાલો નાખીએ. પણ અથાણાનો મસાલો નાખતા પહેલાં તમારે ગેસની સ્વિચ ઓફ કરી દેવાની છે અને પછી એમાં આપણે અથાણાનો મસાલો, મેં 100 ગ્રામ જેટલો ખાટા અથાણાનો મસાલો લીધો છે અને એની ઉપર મેં 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. તો એ તમારે ઉમેરી અને પછી એને હલાવી લેવાનું છે. હવે તમારે ગેસ ચાલુ નથી કરવાનું અને એકદમ હલકા હાથે બધું જ મિક્સ કરી દેવાનું છે અને બરાબર મિક્સ થઈ જાય ને પછી તમારે આ અથાણાને 1 કલાક સુધી એમ જ રહેવા દેવાનું છે. એટલે તમારું આખું અથાણું 1 કલાકની અંદર રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, આ રેસીપી મારી નથી, રસોઈ સોના એક કુકિંગ એક્સપર્ટ છે જમીલા વોરા, અને એમણે 10 વર્ષ પહેલાં બનાવી હતી અને ત્યારથી હું આ રેગ્યુલર બનાવું છું અને અમારા ઘરમાં ફાવે છે એટલે મેં તમારી સાથે શેર કરી છે. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, હવે આમાં 1 ચમચી જેટલું આપણે વિનેગર નાખવાનું છે. વિનેગર નાખશો ને તો એની સેલ્ફ લાઈફ વધી જશે, એટલે લગભગ 1.5 મહિના સુધી સારું રહેશે. અને જો તમે વિનેગર સ્કીપ કરો છો તો એ 20 થી 25 દિવસ સારું રહેશે. ફ્રેન્ડ્સ, જુઓ અથાણું એકદમ 1 કલાક પછી કેટલું સરસ થઈ ગયું છે અને તમને જોઈને જ ખાવાનું મન થાય એવું છે. તો તમે આ ઇન્સ્ટન્ટ અથાણું ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ, તમને મારા અથાણામાં થોડું તેલ વધારે લાગ્યું હશે, પણ એ મેં જાણે જોઈને નાખ્યું છે, કારણ કે મને આ અથાણાનું તેલ મારા આંડવાના બેટરમાં હંમેશા ઉમેરવા માટે જોઈએ છે. પણ જો તમે એવું ન કરતા હોય તો તમે થોડુંક તેલ ઓછું નાખશો તો પણ ચાલશે. આ અથાણું ઓલવેઝ થોડું થોડું બનાવવું અને બોટલને ફ્રીજમાં રાખવી તો એકદમ ફ્રેશ અથાણું ઘણું સરસ લાગે છે. તો તમે આ ચોક્કસથી ટ્રાય કરજો.